नमस्कार मित्रों, जिला तालीम भवन पोरबंदर आपनो हार्दिक स्वागत करे छे। आपणे साइंसनी सीरीज ना अनेक प्रयोगो जोई रह्या छीए, एमानो आ एक बीजो प्रयोग छे जे खास करीने दृष्टि भ्रम माटेनो जे प्रयोग छे। पण माणसो एने पण चमत्कार माने छे के रेतीमांथी लेम केम ચાલુ થાય છે। તો પહેલા તો આપણે જોશું બરાબર, અને પછી સમજવાની કોશિશ કરશું કે રેતીમાંથી પાવર કેમ આવે છે। લેમ્પને કોઈ પણ જાતનું કનેક્શન ન હોય છતાંય લેમ્પ કેમ ચાલુ રહે છે? વાસ્તવમાં એ દ્રષ્ટિ ભ્રમનો જ પ્રયોગ છે। તો આવો જો કે આ એક તગારું છે, તગારાની અંદર રેતી ભરેલી છે। એ રેતીની અંદર નાના નાના રંગબેરંગી લેમ્પ 230 વોલ્ટેજ ઉપર ચાલતા આ લેમ્પ છે। એ લેમ્પને કોઈ પણ જાતનું કનેક્શન નથી દેખાતું, છતાંય આ લેમ્પ કેમ ચાલુ રહે છે? લેમ્પ તમે જોઈ રહ્યા છો કે ઊંધા છે, ખાલી રેતીને અડે છે। તો રેતીને અડવાથી લેમ્પ કેમ ચાલુ થાય છે એ એક જાણવા જેવી, સમજવા જેવી અને વિચારવા જેવી બાબત છે। વાસ્તવમાં તો આ એક આપણે આ વિડિયો જોશું, તમે જોઈ શકો ક્યાંય કનેક્શન નથી, છતાંય લેમ્પ કેમ ચાલુ થાય છે? આ રેતી છે, જેમ રેતી ઝીણી હોય તેમ આનો જે છે શેપ સારું આવે। દિવાળીના વખતે વિજ્ઞાન મેળામાં આવો પ્રદર્શનમાં, વિજ્ઞાનના પ્રદર્શનમાં આ વસ્તુ ગોઠવી શકાય છે બરાબર। તમારે જાણવું હોય તો વેકરિયા સાહેબને ફોન કરીને જાણી શકો। જય હિન્દ। આવો આજે આપણે દ્રષ્ટિભ્રમને લગતો એક પ્રયોગ જોઈએ। તો વગર કનેક્શને નળમાંથી પાણી કેમ આવે છે કે આ નળમાં ક્યાંય કનેક્શન નથી બરાબર, નળને દોરી વડે બાંધેલું છે અને કોઈ પાણીનું કોઈ કનેક્શન નથી, તો આ પાણી કેમ આવે છે? સતત આવે છે અને તમે જોઈ શકો છો ક્યાંય કનેક્શન નથી। આ બધું જી લઈ ગયું આવી જાય, તો આ એક દ્રષ્ટિભ્રમનો સિદ્ધાંત ઉપર કામ કરતો એક પ્રયોગ છે। અને તમે જોઈ શકો છો કે માણસોને અચરજ થાય એવો એક આ પ્રયોગ છે। વગર કનેક્શને નળમાંથી પાણી કેમ આવે? સતત આવે રાખે, જો દૂધ રાખવું જો દૂધ પણ આવે, શંકર ભગવાનની ઉપર પાણી સતત પડતું રહી જાય। એવો પ્રયોગ આપણે લઈએ છીએ જે 10મા ધોરણમાં પણ આવે છે। આનો ઉપયોગ અંધશ્રદ્ધા નિવારણમાં પણ આનો ઉપયોગ થાય છે। તો આવો એવો એક સરસ મજાનો પ્રયોગ જોઈ, તમે જોઈ રહ્યા છો કે આ વૈજ્ઞાનિક પ્રયોગ છે, પણ એનો અંધશ્રદ્ધામાં અમુક તાંત્રિકો કેવી રીતે ઉપયોગ કરતા હોય છે એનો એક હું ઉદાહરણ આપું છું। એક બેન પોતાના છોકરાને લઈને તાંત્રિક બાવા પાસે, બુઆ પાસે અથવા કોઈ પણ એવા ધંધા કરતા હોય એની પાસે આવ્યા અને તાંત્રિકને કહેવા લાગ્યા, અમારો છોકરો જે છે એ ભણવામાં ઠોઠ છે, ભણતો નથી, ભણવામાં ધ્યાન આપતો નથી, ભણવામાં તો ઠીક પણ રમતમાં પણ ધ્યાન આપતો નથી, આવો બોગાની જેમ આખો દિવસ ઘરમાં બેઠો રહીએ છીએ, તો બાપુ આને જરાક જોઈ દો શું થયું છે? તો બાપુએ કીધું કે તમારા છોકરાને ખુરશી ઉપર બેસાડો અને હું જોઈ લઉં। ખુરશી ઉપર બેસાડ્યા, છોકરાના માથ ઉપર, આથા ઉપર હાથ રાખી અને બાપુ એના મસ્તિષ્કમાં જોયું અને કીધું, ઓહો આને તો આત્માની છાયા છે, આને આત્માની છાયા છે, એટલે એ એક્ટિવ નહીં રહી। તો છોકરાની મમ્મી
એ મુંજાઈ જાય કે બાપુ હવે એનો હું ઈલાજ, એનો ઈલાજ છે પણ થોડો ખર્ચો થશે, 250 રૂપિયા જેવો ખર્ચો થશે, તો એના મમ્મી બોલ્યા 250 ને બદલે હું 300 આપીશ, પણ મારા છોકરાને સારું કરી દીધું કે તમારા છોકરાને અહીંયા બેસાડો. તો એના છોકરાને ખુરશી ઉપર બેસાડ્યો અને એક ગ્લાસ મંગાવ્યો, આ ગ્લાસ મંગાવ્યો અને નીચેથી એક કાકરી, એ કાકરી લઈ પથ્થર, કોઈ પણ પથ્થર લઈ અને છોકરાની ઉપર માથા ઉપર ફેરો, હે માતાજી, હે માતાજી, એમ બે માતાજી, આને સારું કરજે એમ કરી અને ગ્લાસમાં નાખ્યું. ગ્લાસમાં નાખીને ઉપર ઢાંકણું દઈ દીધું, ઢાંકણું દઈ અને બેનને કીધું તમને આમાં કંઈ દેખાય છે? તો બેને કીધું આ મને દેખાય છે. શું દેખાય છે? કે કંઈ ઉકળતું હોય એવું દેખાય. તો તમારા છોકરાને હાથમાં જે નડતી હતી આમાં આવી ગઈ. હવે ઢાંકણું ખોલી તો પાછી નડે, તો ખોલી નાખું? એ કે ના, ખોલતા નહીં. અને તો એ કે એને સળગાવવું પડશે. તો એમ કરી અને આને સળગાવી. તો આત્મા જે છે, જો એને ઢાંકણું ખોલી નાખી તો પાછી નડે, એટલે એને સળગાવી નાખવું પડશે, અને જેથી તમારા છોકરાને પાછી આત્મા ન મળે. તો આ રીતે આત્માનો ભૂકો થઈ ગયો. તમે જોઈ શકો છો ફરીથી, આપણે જો કોઈ આત્મા બચી હોય તમારા મિત્રોને શેર કરો અને આવો વધુ વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ.